વિદ્યાર્થી મિત્રો, યુનિટ 2ની આગળની થિયરી આપણે ચલાવીએ. એનું ટાઇટલ છે આગળના ટોપિકનું ઉચ્ચતર પરિમાણીય સુરેખ વિકલ સમીકરણ. બરાબર. તો એનું વ્યાપક સ્વરૂપ છે d⁻n ડિવાઇડ બાય dx⁻n પ્લસ p1 d⁻n માઇનસ y upon dx⁻n minus 1 p2 d⁻n minus 2 upon dx⁻n minus 2 plus pn y is equal to capital X, where p1 p2 up to pn and capital X એ x ના where p1 p2 up to pn are constant, એ કોન્સ્ટન્ટ હશે. બરાબર છે. અને x છે કેપિટલ એ x નો વિધેય છે. કોન્સ્ટન્ટ ઓર ફંક્શન્સ ઓફ x એ x ના વિધેયો અથવા અચળ છે. હવે આ d/dx ને આ ઓપરેટરથી દર્શાવાય, કેપિટલ D થી. એન્ડ ધેરફોર ઇક્વેશન 1 સમીકરણ 1ને આ રીતે લખી શકાય: d⁻n p1 d⁻n minus 1 p2 d⁻n minus 2 plus pn into y is equal to capital X. આને f of d કહી દેશું. f of dy is equal to x. બરાબર. જ્યાં આ f of d is equal to d⁻n p1 d⁻n minus 1 p2 d⁻n minus 2 plus pn. આ f of t. શરૂઆતમાં આપણે એવા વિધેય ફંક્શન્સ જોઈશું કે જે માત્ર p1 p2 up to pn છે ને એ અચળ હોય. આગળ જતા યુનિટ 3ની અંદર જોઈશું કે ચલ કોએફિશિયન્ટ હોય, અચળાંકો એ એક્સ અને વાયના વિધેયો, એક્સના વિધેયો હોય. તો શું કરશું એ જોઈશું આપણે. હવે પહેલાં તો આ સમીકરણ 1 છે ને, f of d of y is equal to x નો ઉકેલ આ રીતે મેળવાય. પહેલા f of dy is equal to 0 નો ઉકેલ. આને કહેવાય કોમ્પ્લિમેન્ટરી ફંક્શન, સહાયક વિધેય કહેવાય. અને y is equal to 1 upon f of dx આવે એનો pi કહેવાય. આ સહાયક વિધેય કહેવાય, સહાયક વિધેય. અને આને કહીશું આપણે વિશિષ્ટ સંકલ. pi એટલે વિશિષ્ટ સંકલ. અને ઉકેલ આવો આવશે y is equal to cf plus pi. આ મેથડો આપણે જોવાની છે. તો પહેલાં તો આપણે ઓક્ઝિલરી ઇક્વેશન જે છે f of t y is equal to 0 એ n ઘાતવાળું સમીકરણ છે. તો એના એવું પણ બને ને કે એના n અવયવ સુરેખ અવયવો મળે. n ભિન્ન સુરેખ અવયવો હોય ત્યારે એનો ઉકેલ શું આવે એ જોવાનું છે. બરાબર. તો થિયરી તરીકે લઈએ. જો m1 up to mn થિયરી એ f of d equal to 0 ના n ભિન્ન બીજો હોય તો તેનો ઉકેલ
y બરાબર c1 e રેઝ ટુ m1x c2 e રેઝ ટુ m2x પ્લસ cn e રેઝ ટુ mnx થાય. આવું આપણે પ્રૂવ કરવાનું છે. અહીં f ઓફ ડી ઇઝ ઇક્વલ ટુ 0. જો 0 હોય તો f ઓફ dy ઇક્વલ ટુ 0 નો ઉકેલ f ઓફ dy ઇઝ ઇક્વલ ટુ 0 છે. and therefore f of d is equal to 0 d raised to n p1 d raised to n minus 1 plus pn is equal to 0. આપણે જોયું કે આને n સુરેખ અવયવો પડે છે માટે dm1 d minus m2 up to d minus mn is equal to 0 થાય. બરાબર. તો આના પરથી મને શું મળે? d minus m1 equal to 0 d minus m2 equal to 0 d minus mn is equal to 0. હવે આ રીતે આપણને n બીજ મળ્યા. કેટલા બીજ મળ્યા? n બીજ. તો n બીજ માટે n સમીકરણ મળે માટે સમીકરણ 1 નો ઉકેલ a d minus m1 y is equal to 0 d minus m2 y is equal to 0 and so on. d minus mn yn is equal y is equal to 0 ના ઉકેલનો સરવાળો છે. એ બધા જ ઉકેલ મળી જાય એનો સરવાળો એ ભિન્ન બીજ મળે તો મળે આપણને. અને માટે હવે આપણે એવું કરીશું, આ એક સમીકરણ સોલ્વ કરું dm1y is equal to 0 એટલે dy બાય dx માઇનસ m1y is equal to 0 કહેવાય, કારણ કે કેપિટલ D એટલે શું લખ્યું હતું? d બાય dx ઓફ y થાય. તો dy by dx is equal to m1y. So dy by y is equal to m1 dx. So log mod y is equal to m1x plus c1 મળે મને. So y is equal to e raised to m1x plus c1. આ c1 ડેશ નામ આપું તો y is equal to m1x into e raised to c1 dash. તો y is equal to c1. અહીંયા જો log mod y is equal to m1x plus c1 dash રાખ્યું તો y is equal to e raised to m1x plus c1 dash. So y is equal to e raised to m1x into e raised to c1 dash. એનો નવો અચળાંક c1 કહી દઉં. c1 is equal to e raised to c1 dash. આનું સોલ્યુશન આવ્યું આ જ પ્રમાણે d minus m2y is equal to 0 d minus m3y is equal to 0 and so on. d minus mny is equal to 0 imply y is equal to c2 e raised to m2x, y is equal to c3 e raised to m3x and y is equal to cn e raised to mnx મળે. and therefore સંયુક્ત ઉકેલ શું આવે? y is equal to આ બધા જ ઉકેલનો સરવાળો c1 m1x c2 e raised to m2x plus cn e raised to mnx. એ પહેલા થિયરી સ્વરૂપમાં જોયું આપણે. બરાબર. હવે એવું પણ બને બે બીજ સમાન હોય તો શું કરવું? તો એ પહેલાં એક નાનકડી થિયરી લઈ લઉં. થિયરી કે d માઇનસ m સ્ક્વેર y ઇઝ ઇક્વલ ટુ 0. એટલે બે વખત બીજ પુનરાવર્તન પામતું હોય, રિપીટ થતું હોય બીજ.
જો 2 વખત બીજ રિપીટ થતું હોય તો શું કરવું પડે આપણે જોઈએ. સહાયક સમીકરણના 2 બીજ સમાન હોય તો આના પરથી આપણે એમ પ્રૂવ કરશું y ઇઝ ઇક્વલ ટુ c1 પ્લસ c2x e રેસ ટુ mx. આ થિયરી લઉં છું આમ, બરાબર. તો હવે આ થિયરીમાં આગળ વધારીએ આપણે. અહીં d માઇનસ m સ્ક્વેર y ઇઝ ઇક્વલ ટુ 0. તો આને એમ લખી શકાય d માઇનસ m ઇન્ટુ y ઇઝ ઇક્વલ ટુ 0. બરાબર. તો આને સમીકરણ નંબર 1 આપું. ધારો કે d માઇનસ my ઇઝ ઇક્વલ ટુ 0 ઇઝ ઇક્વલ ટુ u લઈ લઉં તો મને શું મળે? dy બાય dx માઇનસ my ઇઝ ઇક્વલ ટુ u મળે. બરાબર. હવે આને મેં આમની સોરી અત્યારે આમને રહેવા દો. ધારો કે d માઇનસ my ઇઝ ઇક્વલ ટુ v લઈ લો and therefore d minus m into d minus my is equal to 0 implies d minus m into v is equal to 0 થઈ જાય. કેમ કે આને આપણે તો y સપોઝ કરી લીધો છે. સો dv by dx minus mv is equal to 0 and therefore dv by dx is equal to mv. So dv by v is equal to mx m dx and therefore log mod v is equal to mx plus log mod c લઈ લો તોય ચાલે. So v is equal to e raised to mx into c આવે. c1 કહી દો ચલો c1. તો v is equal to c1 e raised to mx આવ્યા. હવે v ની વેલ્યુ મૂકો. v is equal to શું લખ્યું હતું? therefore d minus my is equal to c1 e raised to mx આવે. તો dy by dx minus my is equal to c1 e raised to mx આવે. આ આવી ગયું સુરેખ વિકલ સમીકરણ જે yમાં સુરેખ વિકલ સમીકરણ છે અને માટે if અને p બરાબર કેટલા? માઇનસ m. q બરાબર c1 e raised to mx and therefore if કેટલો થાય? e raised to integral p dx e raised to integral minus m dx. so e raised to minus mx. માટે ઉકેલ શું આવે એનો? ઉકેલ y into if એટલે e raised to minus mx is equal to q c1 e raised to mx into q if mx into dx plus c2. So y into e raised to minus mx is equal to c1 constant dx plus c2. So y e raised to minus mx is equal to c1x plus c2. So y is equal to c1x plus c2 into e raised to mx. આવી ગયું. આમ પણ કહી શકાય. અને અહીંયા હું c2 સપોઝ કરું ને અહીંયા c1 કરું તો આપણે જોતું હતું એ c1 પ્લસ c2xનું ફોર્મ આવી જાય. તો આ મિત્રો 2 બીજ રિપીટ થતા હોય તો આ જ પ્રમાણે 3 બીજ રિપીટ થતા હોય તો પણ કામ કરી શકાય. બરાબર છે. હવે એક એવી થિયરી લઈએ કે દ્વિઘાત સમીકરણ સોલ્વ કરીએ. સપોઝ કે આપણે તો આપણને ખબર છે કે 2 બીજ કેવા મળે? ભિન્ન મળે, સમાન મળે. સમાન મળે એ જોઈ લીધું, ભિન્ન મળે એ જોઈ લીધું. હવે
ડેલ્ટા લેસ ધેન 0 હોય તો આપણે કાલ્પનિક બીજ મળે. એ બીજ કેવા હોય? કાલ્પનિક હોય. તો કાલ્પનિક બીજ હોય બે બીજો, તો આપણે એનો CF કઈ રીતે ગણવો? બરાબર છે. થિયરમ ઇફ જો આલ્ફા પ્લસ ઓર માઇનસ આઈ બીટા એ એફ ઓફ ડી વાય ઇઝ ઇક્વલ ટુ 0 ના બે બીજો હોય તો CF શું આવે? e રેસ ટુ આલ્ફા એક્સ C1 cos બીટા એક્સ પ્લસ C2 sin બીટા એક્સ, આવું આવે CF. બરાબર. ધારો કે M1 બરાબર આલ્ફા પ્લસ આઈ બીટા અને M2 બરાબર આલ્ફા માઇનસ આઈ બીટા. કેમ મેં આલ્ફા પ્લસ ઓર માઇનસ આઈ બીટા લખ્યું? કારણ કે જ્યારે સમીકરણના બીજ સંકર બીજ હોય તો એ હંમેશા અનુબદ્ધ પેરમાં હોય, એકબીજાની અનુબદ્ધ સંકર સંખ્યાઓ હોય મિત્રો. તો આ બે બીજ છે તો માટે y બરાબર શું આવે? C1 e રેસ ટુ M1 x C2 e રેસ ટુ M2 x, આવું આપણે લખીએ છીએ. E1 એટલે e રેસ ટુ આલ્ફા એક્સ પ્લસ આઈ બીટા એક્સ C2 e રેસ ટુ આલ્ફા એક્સ માઇનસ આઈ બીટા એક્સ. તો e રેસ ટુ આલ્ફા એક્સ કોમન કાઢી લો તો C1 e રેસ ટુ આઈ બીટા એક્સ C2 e રેસ ટુ માઇનસ આઈ બીટા એક્સ આવે. તો e રેસ ટુ આલ્ફા એક્સ C1 cos બીટા એક્સ પ્લસ I sin C1i sin बीटा x C2 cos minus बीटा x C2i sin minus बीटा x આવું આવે. તો e રેસ ટુ આલ્ફા એક્સ C1 cos बीटा x ને cos minus cos યુગ્મ વિધેય છે એટલે આ આવે C1 plus C2 into cos बीटा x. આ આવે IC1 minus IC2 sin बीटा x આવે. આ એ નવો અચળાંક ને એ નવો અચળાંક e રેસ ટુ આલ્ફા x કેપિટલ C1 cos बीटा x plus capital C2 sin बीटा x. Capital C1 is equal to C1 plus C2. Capital C2 is equal to I of C1 minus C2. આ બે સંકર બીજ આવે તો આ પ્રણાલી પડે. હવે એવું પણ બને ને કે સંકર બીજ રિપીટ થતા હોય, બે સંકર બીજ રિપીટ થતા હોય તો શું કરવાનું આપણે? તો એના માટે પણ ઓક્ઝિલરી ઇક્વેશન બનાવી શકાય. એ સિમ્પલ ફોર્મ છે, એને થિયરી તરીકે નથી લેતો. હવે વ્યાપકપણે હું લખી દઉં છું કે જો આલ્ફા પ્લસ ઓર માઇનસ આઈ બીટા આલ્ફા પ્લસ ઓર માઇનસ આઈ બીટા બે બીજો પુનરાવર્તન પામતા હોય તો CF શું થાય? એક તો e રેસ ટુ આલ્ફા એક્સ બે વખત પુનરાવર્તન પામે ને C1 પ્લસ C2 એક્સ ઇન્ટુ કોસ બીટા એક્સ C3 પ્લસ C4 એક્સ ઇન્ટુ સાઇન બીટા એક્સ. આ એનો CF આવે. ખ્યાલ આવે છે? તો અહીં સુધી જે CF વાળો પાર્ટ મેં મેળવ્યો તમને હવે વ્યાપક સ્વરૂપમાં લખી દઈએ કે એફ ઓફ ડી વાય ઇઝ ઇક્વલ ટુ 0 થતા હોય, એફ ઓફ ડી વાય ઇઝ ઇક્વલ ટુ 0 એના ઉકેલ માટે
m1 અપ ટુ mn એના n ભિન્ન બીજ હોય તો y ઇઝ ઇક્વલ ટુ c1 e રેસ ટુ m1x c2 e રેસ ટુ m2x cn e રેસ ટુ mnx થાય. જો m1 m2 બે ઇક્વલ બીજ હોય તો y બરાબર શું આવે? c1 પ્લસ c2 ઇન્ટુ e રેસ ટુ m1x, બાકી એનું એ જ રહે. c3 e રેસ ટુ m3x પ્લસ cn e રેસ ટુ mnx આવે. ત્રણ બીજ રિપીટ થતા હોય તો આ પ્રમાણે થાય. જો m1 અને m2 એ આલ્ફા પ્લસ ઓર માઇનસ આઈ બીટા હોય તો y ઇઝ ઇક્વલ ટુ e રેસ ટુ આલ્ફા એક્સ, c1 cos બીટા એક્સ, c2 sin બીટા એક્સ, બાકીનું એજ ઇટ ઇઝ c3 e રેસ ટુ m3x, cn e રેસ ટુ mnx મળે. ને સંકર બીજ બે જો રિપીટ થતા હોય m1 m2 ઇઝ ઇક્વલ ટુ આલ્ફા પ્લસ ઓર માઇનસ આઈ બીટા ઇઝ ઇક્વલ ટુ m3 m4, ચાર બીજ થાય ને સંકર બીજ રિપીટ થતા હોય તો y ઇઝ ઇક્વલ ટુ e રેસ ટુ આલ્ફા એક્સ, c1 પ્લસ c2x ઇન્ટુ કોસ બીટા એક્સ, c3 પ્લસ c4x ઇન્ટુ સાઇન બીટા એક્સ, બાકીનું એ જ ઇટ ઇઝ આગળ c5 e રેસ ટુ m5x પ્લસ cn e રેસ ટુ mnx. આને કહેવાય સહાયક સમીકરણ. f ઓફ dy ઇઝ ઇક્વલ ટુ 0 હોય તો એને શું કહેવાય? આ સહાયક જ પાર્ટ આવે, ઓક્સિલરી ઇક્વેશન. બરાબર છે? તો આટલી વેલ્યુ ખાસ ધ્યાન રાખવાની કે f ઓફ dy ઇઝ ઇક્વલ ટુ 0 આપણે ઇક્વેશન સોલ્વ કરીએ એટલે પહેલાં એના ફેક્ટર પાડવાના. એ ફેક્ટર ભિન્ન હોય, બે સમાન હોય, બે કાલ્પનિક હોય અને બે કાલ્પનિક રિપીટ પણ થતા હોય. આનાથી વિશેષ કંઈ ના આવે. અહીંયા બે વખત રિપીટ થતા હોય પણ બને, ત્રણ વખત રિપીટ થાય કે ચાર વખત થાય. ત્રણ વખત થાય તો અહીં શું આવશે? c1 પ્લસ c2x પ્લસ c3x સ્ક્વેર e રેસ ટુ m1x આવે. ખ્યાલ આવે છે? સંકર બીજ બે વડે એકબીજાને અનુબદ્ધ સંકર સંખ્યા હોય એ રિપીટ પણ થતા હોય તો આ CF લખતા આપણને આવડતું હોવું જોઈએ. આ CFનું કામ થઈ જાય, અહીં સુધીનું કામ તમને આવડી જાય મિત્રો. આપણને અહીં સુધી જે કામ કર્યું છે આપણે, અહીં સુધીનું કામ થઈ જાય, આટલી થિયરી તમે તૈયાર કરી નાખશો તો આગળ આપણે આના પેટર્નનો સમ્સ છે સોલ્વ કરશું. પછી 1 by 1 પ્રેક્ટિકલ રિલેટેડ કેપિટલ એક્સ છે ને, શરૂઆતમાં જો આપણે લખ્યું હતું f ઓફ dy ઇઝ ઇક્વલ ટુ કેપિટલ એક્સ. કેપિટલ એક્સની જુદી જુદી વેલ્યુ માટે આપણે જુદા જુદા પ્રેક્ટિકલ્સ આવશે અને એટલી જ બધી થિયરી આવશે. એ બધી થિયરી સેક્શનમાં જશે, પ્રેક્ટિકલ સેક્શનમાં જશે. સહાયક સમીકરણ ઉપરના સોલ્યુશન છે એ આપણા માટે અગત્યના છે, કારણ કે સંપૂર્ણ ઉકેલ મેળવવા માટે સહાયક સમીકરણ હોવું જરૂરી છે. ક્લિયર? થેન્ક યુ મિત્રો. બાકીનું લેક્ચર આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું.